Welcome to Infotech Computer Center, Devla Gate Bar Sheri, Savarkundla. મિત્રો માઇક્રોસોફ્ટ વર્ડ પ્રોગ્રામમાં જ્યારે ટેબ્યુલર ફોર્મનું કામ કરવાનું હોય ત્યારે રૂલર પર ટેબના જરૂરી સેટિંગ કરી અને આવું કાર્ય કરી શકાય છે. આ માટે માઇક્રોસોફ્ટ વર્ડ પ્રોગ્રામમાં પ્રથમ બ્લેન્ક ડોક્યુમેન્ટ્સની અંદર ફોન્ટ સાઇઝ 14ની રાખી. જ્યારે માઇક્રોસોફ્ટ વર્ડમાં કીબોર્ડમાંથી ટેબ કી પ્રેસ કરવામાં આવે ત્યારે કર્સર 0.5 એટલે કે અડધો ઇંચ એક સાથે ખસે છે અને એ જ રીતે બેક સ્પેસ કી પ્રેસ કરવાથી અડધો ઇંચ પાછું આવે છે. જ્યારે ટેબને કોઈ એક ચોક્કસ માપ પર અટકાવવું હોય ત્યારે રૂલર પર ક્લિક કરવાથી ત્યાં એલ જેવી નિશાની જોવા મળે છે, જેથી જ્યારે પણ ટેબ કી પ્રેસ થશે ત્યારે કર્સર પ્રથમ 2 ઇંચ ઉપર અટકશે. ત્યારબાદ ટેબ કી પ્રેસ કરવાથી કર્સર 4 ઇંચ ઉપર અટકશે. પછી આગળ કોઈ ટેબ સેટ કરેલા ન હોવાથી ફરીથી અડધો ઇંચ એ આગળ ખસે છે. એવી જ રીતે બેક સ્પેસથી 4 ઇંચ, ત્યાંથી 2 ઇંચ અને 0 પર લાવી શકાય છે. રૂલર પર ટેબ જે સેટ કરેલા છે તેને આગળ અથવા પાછળ ખસેડી શકાય છે અને બિનજરૂરી ટેબને ક્લિક કરી રૂલર પરથી દૂર કરી શકાય છે. આ જ રીતે ટેબનો ઉપયોગ કરી અને બાયોડેટા જેવું કોઈ એક ચોક્કસ પ્રકારનું કાર્ય જ્યારે કરવાનું હોય ત્યારે પ્રથમ રૂલર પર આ રીતે પ્રથમ બે ટેબ સેટ કરવા અને ત્યારબાદ જરૂરી ડેટા ટેબનો ઉપયોગ કરીને ટાઈપ કરવો. જેમ કે અહીં ડેટા ટાઈપ થયા બાદ નેમ બાદ ટેબ આપવાથી કર્સર પ્રથમ ટેબ સ્ટોપ પર અટકશે અને ત્યારબાદ ટેબ કી પ્રેસ કરવાથી આગળના ટેબ પર કર્સર અટકે ત્યાંથી જરૂરી ડેટા ટાઈપ કરી એન્ટર કી પ્રેસ કરી ત્યારબાદ આગળની માહિતી એ ટેબનો ઉપયોગ કરીને ટાઈપ કરી શકાય છે. ટેબનો યુઝ કરી આ રીતે પ્રથમ જરૂરી માહિતી જે ટાઈપ કરવાની હોય છે તેનું ઇનપુટ કર્યા પછી ડેટાને જરૂરિયાત મુજબ ફોર્મેટ પણ કરી શકાય છે. આ રીતે ટેબ સાથે પ્રથમ ડેટા ટાઈપ કર્યા બાદ ડબલ લાઈન આપી હવે અહીંયાથી નવા ટેબની જરૂર હોય સેટ કરેલા અગાઉના 2 ટેબ ડ્રેગ એન્ડ ડ્રોપથી દૂર કરવા. ત્યારબાદ જરૂરી ડેટા ટાઈપ કરી રૂલર પર ટેબનું સેટિંગ કરવું. યર ઓફ પાસિંગ અને ત્યારબાદ 5.5 ઇંચ ઉપર રિઝલ્ટ એવું લખી એન્ટર આપ્યા બાદ
જરૂરી ડેટા એ ટેબ સાથે તૈયાર કરવો. ડેટા ટાઈપ થયા બાદ તેના પર જરૂરી ફોર્મેટ કરવાનું હોય એ ફોર્મેટની અસર ત્યારબાદ આપી શકાય. મિત્રો અહીં જોઈ શકાય છે કે જ્યારે ચોક્કસ પ્રકારનું કાર્ય એકની નીચે એક સ્પેશિયલ પ્રકારનો ડેટા લેવાનો હોય એટલે કે ટેબ્યુલર ફોર્મનું કામ કરવાનું હોય ત્યારે રૂલર પર આ રીતે ટેબનો યુઝ કરી શકાય છે. તૈયાર થયેલ ડેટાને ફોર્મેટ કરવા માટે પ્રથમ પેજ બોર્ડરનું સેટિંગ કરવું. ત્યારબાદ ડેટાનું સિલેક્શન કર્યા પછી જરૂરી ફોર્મેટ એના પર આપવું. આ સાઈડનો ભાગ એ બોલ્ડ અને ડોટ પછીનો બધો ભાગ એ ઇટાલિક કરવાનો હોય. પ્રથમ નેમ આગળ કર્સર મૂકી કીબોર્ડમાંથી અલ્ટર કી પ્રેસ કરી રાખી ડેટાનું સિલેક્શન કરવું. બોલ્ડ કમાન્ડ આપ્યા બાદ ફરીથી કર્સર મૂક્યા બાદ અલ્ટર કી પ્રેસ કરી અને સામેનો ભાગ સિલેક્ટ કરી લેવો. ઇટાલિક કમાન્ડ આપી ત્યારબાદ હેડિંગ બોલ્ડ અને અંદરનો ડેટા આ રીતે ઇટાલિક કરી શકાય છે. જ્યારે પણ ટેબના સેટિંગમાં કોઈ ચેન્જીસ કરવાનો હોય ત્યારે પ્રથમ ટેબમાં રહેલો બધો ડેટા સિલેક્ટ કરવો અને ત્યારબાદ રૂલર પર ટેબના સ્થાનને ફેરવવાથી આખી કોલમ એકસાથે સ્ક્રીન પર ફરતી જોવા મળે છે. પરંતુ જો જે લાઇનમાં કર્સર હોય અને ડેટા સિલેક્ટ કરવામાં ન આવે તો ફક્ત તે લાઇન પૂરતો જ એ ટેબનું સેટિંગ થાય છે ત્યારે કંટ્રોલ ઝેડ આપી ઇફેક્ટને દૂર કરવી. આ રીતે રૂલર પર ટેબનું સેટિંગ કરી જરૂરિયાત મુજબનો ડેટા તૈયાર કરી શકાય અને એક ચોક્કસ માપથી ડેટાને સ્ક્રીન પર એટલે કે પેજ પર દર્શાવી શકાય. વિડીયો રેકોર્ડેડ બાય શશિકાંત રાઠોડ, ઇન્ફોટેક કોમ્પ્યુટર, દેવલા ગેટ, બાર શેરી, સાવરકુંડલા. થેન્ક યુ.